અહીંયા મને સેલ્સ ઓપ્શન્સ મળી ગયો છે. સેલ્સ ઓપ્શનમાં તમે જુઓ તો અહીંયાથી ઉપર ડિવિઝન ક્લાસ રો બતાવે છે, એટલે મારે આખી રો ને ડિલીટ કરવી છે. સો વોટ આઈ વિલ ડુ ઇટ, અહીંયા મેં કર્સર રાખ્યું છે એટલે તમે લેફ્ટ હેન્ડ સાઈડમાં એક રેડ લાઈન જોઈ શકો છો. આ રેડ લાઈન મદદથી છેક સુધી મારે લાસ્ટમાં જવાનું છે, જ્યાં સુધી રેડ લાઈન બતાવે છે મને ત્યાં સુધી મને બતાવે છે. જોઈ લઈએ, લેટ્સ સી. મને અહીંયા સુધી બતાવે છે. હવે હું શિફ્ટ કી દબાવી રાખીશ અને હું અહીંયા ક્લિક કરીશ બેઝિકલી. એટલે હું હવે અહીંયા બેકસ્પેસ આપી દઈશ એટલે આ મારું આખી રો ડિલીટ થઈ ગઈ છે. હું સેવ કરી દઉં છું, બ્રાઉઝરમાં જઈ અને રિફ્રેશ કરું છું, રાઈટ ક્લિક કરી રિલોડ કરું છું. તમે જોઈ શકો છો બધા જ એલિમેન્ટ રિમૂવ થઈ ગયા મારા. એટલે આખી રો જે હતી એ મારી રિમૂવ થઈ ગઈ છે. તો કોન્સેપ્ટ ક્લિયર થયો ઓનલાઈન મેમ્બર્સને? મને ચેટમાં જણાવો. મેં અહીંયાથી વધારાની આઈટમ જે હતી મારી રિમૂવ કરી દીધી છે. હવે લેફ્ટ હેન્ડ સાઈડના આપણે મેનુને બી અપડેટ કરવા છે મારે. કોમેન્ટ્સમાં મને જણાવતા રહ્યો. આટલો કોન્સેપ્ટ ક્લિયર થઈ ગયો તમને? જો મેં એલિમેન્ટ જે રીતે રિમૂવ કર્યા છે કઈ રીતે રિમૂવ થયા એ ખ્યાલ આવી ગયો તમને? હવે એની પછી મારે લેફ્ટ હેન્ડ સાઈડમાં જે મેનુ છે એ મેનુને બી મારે સ્ટ્રક્ચરાઇઝ કરવું પડશે, કારણ કે આ મેનુ જે છે એ બહુ મોટું મેનુ છે. મારે આટલું બધું મોટું મેનુ નથી જોતું. આઈ વોન્ટ અ સિમ્પલ આઈટમ. મને એક સિમ્પલ આઈટમ જોઈએ છે. હવે ડેશબોર્ડ V1 લખેલું છે એ તો મને જોઈએ છે, કારણ કે એમાં હું મારું ડેશબોર્ડ ઓપન કરીશ. બરોબર છે, આ ડેશબોર્ડનું મેનુ છે. હવે મારે ડાયરેક્ટ કોઈ એલિમેન્ટ ગયા છે એ જોવા છે, તો કે ડાયરેક્ટ ગેલેરી વાળો એલિમેન્ટ છે એ ડાયરેક્ટ મૂકેલો છે. સો લેટ અસ ગો ઓન ટુ ધ ટોપ. સૌથી પહેલા હું અહીંયા ટોપમાં જાઉં છું, અહીંયાથી ગેલેરી સર્ચ કરું છું. ગેલેરી ઓપ્શન્સ અહીંયા નથી મને મળી રહ્યો. એમાં કદાચ આઈ થિંક આગળ પાછળ કોઈ એમને કેરેક્ટર એડ કરેલા હશે. આપણે મેન્યુઅલી સર્ચ કરી લઈએ. જો ચાર્ટ્સ આવ્યું છે અહીંયા આગળથી, આઇકોન્સ છે, ફોરમ છે, ટેબલ, કેલેન્ડર, હા ગેલેરી. જો બરોબર છે. અહીંયાથી આ એલઆઈ જે છે એને હું કોપી કરી લઉં છું અને મેં જ્યાં ડેશબોર્ડ હતું, ડેશબોર્ડની અંદર ઉપર એલઆઈ છે એની ઉપર હું આ મૂકી દઈશ અને ધીસ ગેલેરી વિલ બી માય ડેશબોર્ડ. અને અહીંયા આગળ ફાઇલનું નામ મારે આપી દેવાનું છે dashboard.php. હું અહીંયાથી રિફ્રેશ કરું છું. હવે તમે ફર્સ્ટમાં જોઈ લો તો અહીંયા ડેશબોર્ડ આવી ગયું છે. ડેશબોર્ડ ઉપર ક્લિક કરું છું તો અહીંયા મારું ડેશબોર્ડ ઓપન થઈ જાય છે પેજ. બરોબર છે. હવે નીચેના બધા મેનુને મારે રિમૂવ કરવાના. જેમ કે આ એલઆઈ છે, જો એને રિમૂવ કરું છું એટલે ડેશબોર્ડનું મેનુ રિમૂવ થઈ જશે. હવે તમે જો રિલોડ કરું છું, તમે લેફ્ટ હેન્ડ સાઈડમાં ડેશબોર્ડનું મેનુ જો જતું રહ્યું. હવે એવી રીતે મારે વિજેટ્સને રિમૂવ કરવાના છે, લેઆઉટને રિમૂવ કરવાના છે, બધા 1 by 1 પોઈન્ટ્સ રિમૂવ કરવાના. એટલે આ એલઆઈ થી બધા રિમૂવ કરવાના છે. જો હું અહીંયાથી સિલેક્ટ કરતો જાઉં છું, એક એક એલિમેન્ટ્સને પકડતો જાઉં છું અને એને રિમૂવ કરું છું, એટલે જેથી કરીને કોઈ ભૂલથી બીજો એલિમેન્ટ્સ મારો રિમૂવ ન થઈ જાય. ઓનલાઈનમાં મેનુ કઈ રીતે સેટઅપ કરવાનું છે ક્લિયર થાય છે? ઓકે, I am removing all the menu items, so please check out how we can remove the menu items also. It is understandable or not? I am removing the menu items. હું menu item ને remove કરી રહ્યો છું basically. So we need to set up our own menu. આપણે આપણું મેનુ સેટઅપ કરવાનું છે. તો એના માટે થઈ અને આ બધી મેનુ આઇટમને 1 by 1 આપણે રિમૂવ કરવાની રહેશે. So that I am doing. Let me refresh it. તમે જોઈ શકો છો હવે સેમ સિમ્પલ નાની એવી મેનુ આઇટમ થઈ ગઈ છે. સ્ટીલ લેટ અસ રિમૂવ ઓલ ધ આઇટમ. ધીમે ધીમે બધી આઇટમને આપણે રિમૂવ કરી દઈએ. લેટ અસ રિમૂવ ઓલ ધ આઇટમ્સ. અહીંયા સુધીની બધી આઇટમ રિમૂવ થઈ જશે. So I have removed everything. Now only the dashboard is there on left hand side. So it is understandable. Anjali, it is clear. So we have set up our own menu. Now we need to set more menu items. Like કઈ કઈ મેનુ આઇટમને આપણે સેટઅપ કરવાની છે, તો આપણે ઓલરેડી પ્લાન કરી દીધેલું છે. હવે અહીંયા ફરીથી આપણે જતા રહીએ આપણી ફંક્શનાલિટીમાં. if we are going to the admin functionality, so we need a customer management, we need a category management, we need a product management, we need a order history, report and logout. So this many menu items we need to add it. આટલા મેનુ ઓપ્શન્સ આપણે એડ કરવાના છે. તો આપણે સૌથી પહેલા કસ્ટમર મેનેજમેન્ટ એડ કરી દઈએ અહીંયા આગળથી ડેશબોર્ડની નીચે.
customer management. Then second one is category management. So let me add the category management also. કેટેગરી મેનેજમેન્ટ બી હું એડ કરું છું અહીંયા આગળ. બરોબર છે. હવે બે ને અત્યારે આપણે જોઈએ. હવે કસ્ટમર મેનેજમેન્ટ માટે અહીંયા કસ્ટમર ડોટ પીએચપી ઓપન કરશું અને કેટેગરી મેનેજમેન્ટ માટે આપણે કેટેગરી ડોટ પીએચપી ઓપન કરશું. હવે હું અહીંયા રિલોડ કરું છું પેજને. તમે લેફ્ટ હેન્ડ સાઈડમાં જોઈ લો કસ્ટમર મેનેજમેન્ટ બી આવી ગયું, કેટેગરી મેનેજમેન્ટ આવી ગયું. કસ્ટમર મેનેજમેન્ટ ઉપર ક્લિક કરું છું તો એરર આપે છે કારણ કે પેજ અત્યારે બનાવેલું નથી. કેટેગરી મેનેજમેન્ટમાં જાઉં છું તો એ બી પેજ બનાવેલું નથી એટલે એરર આપે છે. હવે આપણે સૌથી પહેલા ડેટાબેઝની અંદરથી કેટેગરીને મારે અહીંયા આગળ લોડ કરવી છે. સો આઈ વોન્ટ ટુ લોડ ધ કેટેગરી ઓવર હિયર. તો એના માટે થઈ અને ડેટાબેઝમાં કેટેગરીનું ટેબલ છે કે નહીં આપણે પહેલા વેરીફાઈ કરી લઈએ. વી હેવ ઓલરેડી ક્રિએટેડ બટ લેટ અસ વેરીફાઈ ઇટ આઉટ. localhost/phpMyAdmin માં જાઉં છું. તો ઇને phpMyAdmin we need to check out the category table. દરેક મેમ્બરને કોન્સેપ્ટ ક્લિયર થઈ રહ્યો છે મને ચેટમાં જણાવો. કોન્સેપ્ટ સમજાઈ રહ્યો હોય તો મને યસ લખીને ચેટમાં જણાવો તો ખ્યાલ આવે મને એક્ઝેક્ટલી. યસ ફાઇન. એની અધર ક્વેશ્ચન્સ? કોઈ બી ક્વેશ્ચન હોય તો મને ચેટમાં જણાવો તમે. localhost phpMyAdmin ઓપન થઈ ગયું છે. એમાંથી આપણે ડેટાબેઝમાં જે છે અવર ડેટાબેઝ ઇઝ ecom2. ecom2 ની અંદર આપણે અહીંયા કેટેગરીનું ટેબલ છે કે નહીં? યસ, કેટેગરી માસ્ટર ઇઝ ઓલરેડી ધેર. તો હવે આપણે શું કરવાનું છે તો કે કેટેગરી માસ્ટરમાં આપણે આ ઇન્ફોર્મેશન કેટેગરીનું નામ છે, કેટેગરીની ઇમેજ છે, કેટેગરીનું ડિસ્ક્રિપ્શન છે અને આઈડી છે એને આપણે ડિસ્પ્લે કરવાના છે. તો ડિસ્પ્લે કરવા માટે થઈને આપણે ડેટા ટેબલ્સ વાપરવું પડશે. તો ડેટા ટેબલ્સ આપણને ક્યાં આગળથી મળશે? તો આમાં ઓલરેડી ડેટા ટેબલ્સ છે જ તે, પણ હવે મેનુ અત્યારે આપણે રિમૂવ કરી દીધું છે તો આપણને ખબર નહીં પડે. તો હવે અહીંયાથી હું શું કરું છું, આપણું ઓરિજિનલ જે પેજ હતું ઇન્ડેક્સ 4 એને ઓપન કરું છું જેમાં મેનુ હશે. એટલે આ ઇન્ડેક્સ 4 પેજ મેં ડાયરેક્ટ ઓપન કર્યું છે. એમાં લેફ્ટ હેન્ડ સાઈડમાં જાઉં છું. લેફ્ટ હેન્ડ સાઈડમાં અહીંયા ટેબલ ઓપ્શન છે મેનુમાં. ટેબલની અંદર જાઉં છું, એમાં ડેટા ટેબલ્સ. સો વી નીડ ટુ સર્ચ ડેટા ટેબલ્સ ફ્રોમ ધીસ પર્ટિક્યુલર ટેબલ મેનુ. હવે ટેબલ મેનુની અંદર તમે જાઓ તો આ ડેટા ટેબલ્સ છે એટલે મારે આની જરૂરિયાત છે અત્યારે. સો આઈ વિલ યુઝ ધીસ ડેટા ટેબલ્સ ટુ ડિસ્પ્લે માય ડેટા ઓફ કેટેગરી ટેબલ. મારા કેટેગરી ટેબલના ડેટાને ડિસ્પ્લે કરવા માટે આ ડેટા ટેબલ્સ વાળું પેજ મારે વાપરવાનું રહેશે. હવે આ પેજ ક્યાં આગળ છે તમે ઉપર URL માં જોઈ શકો છો. એડમિનની અંદર, પેજીસની અંદર, ટેબલ્સની અંદર data.html કરીને છે. તો આ પેજને મારે કોપી કરવાનું રહેશે. તો સૌથી પહેલા હું ફોલ્ડરમાં જાઉં છું. હવે ફોલ્ડરમાં એડમિનની અંદર છું. એડમિનની અંદર મારું કયું ફોલ્ડર છે તો કે પેજીસ, એની અંદર ટેબલ્સ. તો હું પેજીસમાં જાઉં છું. એની અંદર હું ટેબલ્સમાં જાઉં છું. ટેબલ્સની અંદર કઈ ફાઇલ છે મારી? data.html ની ફાઇલ છે. એટલે data.html ની ફાઇલને હું કોપી કરીશ અને એડમિનમાં જઈ અને હું પેસ્ટ કરીશ. હવે ફાઇલને મારે રિનેમ કરવાની છે. મને કોઈ કહી શકશે ઓનલાઈન મેમ્બર્સમાંથી કે ફાઇલને મારે શું રિનેમ કરવાની? મેં અહીંયા આગળ ઓલરેડી કીધું હતું કે મારે કેટેગરી માટે બનાવવું છે. તો કેટેગરી માટેની ફાઇલનું નામ શું આવશે? કોઈ કહી શકશે મને અત્યારે ઓનલાઈન ઓફલાઈન? કેટેગરી માટેની ફાઇલનું નામ શું આવશે? એની ગેસીસ? ઓનલાઈન મેમ્બર ટ્રાય તો કરો એટલીસ્ટ, ભલે સાચો અથવા ખોટો, વોટ એવર ધ આન્સર ઇઝ ધેર, એટલીસ્ટ ટ્રાય કરો જે બી કઈ આન્સર હોય તમારી પાસે. What will be the file name for category file? Yes, exactly the answer is category.php. આપણે ફાઇલનું નામ આપવાનું છે category.php. તો હું ફાઇલને રિનેમ કરી દઈશ category.php. Yes. Now I am going back to the admin LT. હવે ફરીથી પાછું મારું ઓરિજિનલ જે પેજ હતું એ ઓપન કરું છું જે ડેશબોર્ડ વાળું હતું. હું અહીંયા રિલોડ કરું છું. હવે કેટેગરી મેનેજમેન્ટ ઉપર ક્લિક કરું છું. Now you can see the things category page is loaded. But the issue is something different. હવે આ કોઈ ઇશ્યુ મને જણાવશે કે what is this issue? આ ઇશ્યુને આપણે ઓલરેડી સોલ્વ કરેલો છે અગાઉ. સતીશ, can you guess it or any other members કે આ ઇશ્યુ શું છે, આ એરર શું આવી રહી છે? કેટેગરીનું પેજ મારું લોડ થઈ ગયું છે પણ અહીંયા આગળ ઘણું બધું લેઆઉટ બગડી ગયો છે. તો what is the issue? How we can resolve it? આને આપણે કેવી રીતે રિઝોલ્વ કરી શકીએ છીએ? ઓનલાઈન મેમ્બર્સ પ્લીઝ try to answer. Yes, CSS. આ ઇશ્યુ જે છે that is of the CSS. આ CSS નો ઇશ્યુ છે.
હવે આને રિઝોલ્વ કરવા માટે થઈને શું કરવું છે? સીએસએસ ફાઇલ ઇઝ નોટ પ્રોપરલી લિંક. પરફેક્ટ છે કે સીએસએસ ફાઇલ લોડ નથી થઈ રહી. એને આપણે જોવું હોય તો રાઈટ ક્લિક કરી અને આપણે ઇન્સ્પેક્ટમાં જશું અને કોન્સોલમાં જશું. અહીંયા તો બતાવશે કે જો આ બધી તમારી સીએસએસ ફાઇલ છે એ લોડ નથી થઈ રહી. અહીંયા કોન્સોલમાં જઈએ તો બધી એરર બતાવે છે 404. એટલે આ સીએસએસ ફાઇલના ઇસ્યુને સોલ્વ કરવા માટે અને આપણે કેટેગરી ફાઇલને ઓપન કરવી પડશે નોટપેડ++ માં. હવે અહીંયા આગળ તમે જોઈ શકો છો ડબલ ડોટ સ્લેશ છે, એને હું ફાઇન્ડ કરીશ. કંટ્રોલ C કરું છું, કંટ્રોલ H કરું છું. ફાઇન્ડ અને રિપ્લેસમાં ડબલ ડોટ સ્લેશ આઈ વિલ રિપ્લેસ ઇટ વિથ ડોટ સ્લેશ. એને હું ડોટ સ્લેશ થી રિપ્લેસ કરીશ. ડોટ સ્લેશ એટલે કરંટ ડિરેક્ટરી. ડબલ ડોટ સ્લેશ એટલે પેરેન્ટ ડિરેક્ટરી. તો આ ડોટ સ્લેશ થી રિપ્લેસ કરીશ. રિપ્લેસ ઓલ આપી દઉં છું, સેવ કરી દઉં છું. હવે હું અહીંયા રિલોડ કરું છું મારા પેજને. તમે જોઈ શકો છો મારું પ્રોપર પેજ હવે લોડ થઈ ગયું છે. સો માય સીએસએસ ઇસ્યુ ઇઝ રિઝોલ્વ. સીએસએસ નો જે મારો ઇસ્યુ હતો એ રિઝોલ્વ થઈ ગયો છે. પણ અહીંયા તમે લેફ્ટ હેન્ડ સાઈડનું મેનુ જોવો તો પાછું ઓરિજિનલ મેનુ આવી ગયું. હવે એ બી આપણે રીસેટ કરવું પડશે. દરેક પેજમાં આપણે મેન્યુઅલી કરવું પડશે. હવે એના માટે થઈને આપણે શું કરવાનું? હવે સૌથી પહેલા તો આપણે ડેટા લોડ કરવા ઉપર ફોકસ કરીએ. મેનુ તો પછી થઈ જશે. મેનુ ઇઝ નોટ અ બિગ ડીલ. તો હવે આપણી પાસે અહીંયા ડેટા અવેલેબલ છે. આ એક ડેટા અને નીચે છે આપણે નીચેનો જે છે આપણે ધેટ વી ડોન્ટ વોન્ટ, તો નીચેનો પોર્શન છે આપણે એને રિમૂવ કરી દઈએ પહેલા તો. હવે અહીંયા ડેટા ટેબલ્સ વિથ ડિફોલ્ટ ફીચર એવું લખેલું છે, તો હું એને ફાઇન્ડ કરું છું નોટપેડમાં જઈને. અહીંયા મને મળી ગયું છે. હવે અહીંયાથી મને જે ડિવિઝન મળે છે ડિવિઝનને તો આખો રિમૂવ કરી દઈશું. રેડ લાઇન થી તમે આઈડેન્ટિફાઈ કરી શકો છો કે ડિવિઝન ક્યાં પૂરો થાય છે, કારણ કે ડિવિઝન બહુ મોટો હશે. અહીંથી સિલેક્ટ કરી હું ડિલીટ કરી દઉં છું. બ્રાઉઝરમાં જઈને રિલોડ કરું છું. તમે જોઈ શકો છો નીચેનો એલિમેન્ટ રિમૂવ થઈ ગયો છે. હવે ખાલી મારી પાસે ઉપરનો ડેટા છે. હવે ઉપરના ડેટામાંથી મારે શું કરવાનું છે? તો કે એક જ રો રાખવાની છે. એક હેડિંગની રો રાખીશ અને એક એલિમેન્ટની રો રાખીશ. બાકીની બધી ડેટાને મારે ડિલીટ કરવાના છે. સો લેટ અસ ઓપન અગેન. હવે તમે જોઈ શકો છો આ બધો મારો ડેટા છે. સેમ્પલ ડેટા એ લોકોએ મને આપેલો છે. ધીસ આર ધ હેડિંગ્સ. તમે જ્યારે HTML સ્ટડી કર્યું હશે તો HTML ની અંદર TH કરીને આવશે, તો એ TH ઇઝ ધ હેડિંગ અને TD જે છે એ આપણો ડેટા છે. તો મને એક રો જોઈએ છે, બાકીની રો નથી જોતી. એટલે આ TR થી બધા TR ને હું રિમૂવ કરી દઉં છું. આઈ એમ રિમૂવિંગ ઓલ ધ TR. અને મને ફૂટર બી નથી જોતું. સો આઈ વિલ રિમૂવ ધ ફૂટર ઓલસો. લેટ મી સેવ ઇટ, લેટ મી રિફ્રેશ ઇટ. તમે જોઈ શકો છો કે હવે મારી પાસે ડેટા ટેબલ્સમાં સિમ્પલ એક હેડિંગ છે અને એક રો છે, બીજું કશું જ નથી. હવે મારે હેડિંગ અને રો ને મારી રીતે કસ્ટમાઇઝ કરવાના છે. હવે હું મારા ડેટા ટેબલ્સમાં જાઉં છું. મેં જે સ્ટ્રક્ચર બનાવેલું છે જેની અંદર મારી પાસે શું શું આવે છે તમે જોઈ શકો છો. આઈડી છે, નામ છે, ઇમેજ છે અને ડિસ્ક્રિપ્શન છે. એટલે અહીંયા પહેલા હું હેડિંગ સેટ કરી દઉં છું બધા. પહેલું આઈડી, પછી બીજું નેમ, પછી શું છે મારી પાસે જો ઇમેજ છે અને ડિસ્ક્રિપ્શન છે. એટલે પછી હું ઇમેજ લખીશ અને પછી હું લખીશ ડિસ્ક્રિપ્શન. બરોબર. અને આ જે છે કોલમ એમાં હું ઓપરેશન આપી દઈશ, જેમાં હું એડિટ અને ડિલીટ ઓપરેશન આપીશ. નાઉ આઈ નીડ ટુ લોડ ધ આઈડી, નેમ, ઇમેજ, ડિસ્ક્રિપ્શન અને ઓપરેશન. એને મારે લોડ કરવાના છે. પહેલા આપણે હેડિંગ સેટ થઈ ગયા જોઈ લઈએ એકવાર. ઓકે, પરફેક્ટલી હેડિંગ સેટ થઈ ગયા છે. હવે મારે અહીંયા ડેટા જોઈએ છે. કયો ડેટા જોઈએ છે? તો કે ડેટાબેઝમાં જે એન્ટ્રી કરેલો હોય એ ડેટા મને જોઈએ છે. તો એના માટે થઈને મારે સિલેક્ટ ક્વેરી વાપરવી પડશે, PHP ની. સો લેટ અસ સર્ચ ફોર ધ PHP સિલેક્ટ ક્વેરી એક્ઝામ્પલ. PHP સિલેક્ટ ક્વેરી એક્ઝામ્પલ એટલે W3 સ્કૂલ્સ નું ટ્યુટોરિયલ મળી જશે PHP સિલેક્ટ ડેટાનું. એ જ આપણે યુટિલાઇઝ કરી લેશું. સો લેટ અસ કોપી ઓલ ધીસ PHP કોડ. હું PHP કોડને કોપી કરી લઉં છું. હવે PHP કોડને ક્યાં મૂકવાનો છે? બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે અહીંયા આગળ. આ બહુ ધ્યાનમાં યાદ રાખવાનું છે, નહીતર તમારું આખો લેઆઉટ બગડી જશે. તો તમારે TR જે છે સ્પેસિફિકલી ઈ TR ની ઉપર તમારે આ મૂકવાનો છે. TR ની ઉપર મૂકવાનો છે અને TR ની નીચે. હવે જો તમારાને થોડું રિસ્ટ્રક્ચરિંગ કરવાનું રહેશે PHP કોડને, તો તમે અહીંયા જે while loop આવે છે એની અંદરથી આ while loop નીચેનો કોડ જે છે જે કર્લી બ્રેકેટ ક્લોઝિંગ થાય છે એટલું કટ કરી અને હું નીચે મૂકી દઈશ TR ની. હવે ઉપર PHP ટેગ ને મારે ક્લોઝ તો કરવો પડશે પહેલા, એટલે હું અહીંયા PHP ટેગ ને ક્લોઝ કરી દઉં છું. નીચે ફરીથી મારે PHP ટેગ ને ચાલુ કરવો પડશે, એટલે હું અહીંયા ફરીથી ચાલુ કરી દઉં છું. આ બહુ ઇમ્પોર્ટન્ટ પાર્ટ છે. આ કોડ ક્યાં આગળ મૂકવું છે જો આ નહીં સમજાય તો તમને ટોટલી બધી જગ્યાએ સ્ટકઅપ થઈ જશો. ધીસ ઇઝ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પાર્ટ.
આટલી વસ્તુ થઈ જાય છે. હવે આપણે બધું રીસ્ટ્રક્ચરિંગ કરવાનું છે. જેમ કે લોકલ હોસ્ટ આપણું સર્વરનું નામ બરોબર છે, યુઝર નેમ આપણું ડેટાબેઝમાં આવશે રૂટ, પાસવર્ડ આવશે આપણો બ્લેન્ક, ડેટાબેઝનું નામ આપણું આવશે ecom2 અને અહીંયા સિલેક્ટ ક્વેરી આપવાની છે સિલેક્ટ સ્ટાર ફ્રોમ કયું ટેબલ છે આપણું ડેટાબેઝની અંદરનું ટેબલ છે આપણું RES કેટેગરી માસ્ટર, RES કેટેગરી માસ્ટર. હવે અહીંયા ઇકો જે છે એને આપણે કોમેન્ટ આપી દેશું, પણ એમાં જે રો વાળો કોડ છે એને આપણે લેવાનો રહેશે, જેના મદદથી આપણે ફિલ્ડને ડિસ્પ્લે કરી શકશું. હવે અહીંયા ટ્રાઇડન્ટ લખેલું છે એને હું કાઢી નાખું છું, ક્વેશ્ચન માર્ક, PHP ચાલુ કરું છું, PHP ક્લોઝ કરું છું, ઇકો અહીંયા આગળ આઈડી છે એની બદલે આપણી પાસે cat MID છે તો અહીંયા લખું છું cat MID. બરોબર, સેમ થિંગ્સ મારે રિપીટ કરવાનું છે સેકન્ડ ટાઈમ થર્ડ ટાઈમ, એટલે હું આ PHP કોડને કોપી કરી લઉં છું, અહીંયા પેસ્ટ. હવે અહીંયા મારે બીજું ફિલ્ડ છે મારું cat name, પછી ત્રીજું ફિલ્ડ છે મારું cat image, પછી ચોથું ફિલ્ડ છે મારું cat description. ઓનલાઈનમાં સમજાઈ રહ્યું છે બધાને? પ્લીઝ કોમેન્ટમાં મને જણાવો. cat description CATDESC. અને આ જે x છે એ મારું ઓપરેટર છે એને બ્લેન્ક કરી દઉં છું અત્યારે. હવે હું અહીંયા જઈને રિફ્રેશ કરું છું, લેટ્સ સી શું આવી રહ્યું છે. અહીંયા આગળ એરર બતાવી રહ્યું છે મને. હા, પેલા તો ઇકોના સ્પેલિંગમાં ગડબડ થઈ છે. ફાઇન, લેટ અસ રિફ્રેશ ઇટ. હા, હવે તમે જોશો નો ડેટા અવેલેબલ ઇન ધ ટેબલ્સ. ઓનલાઈન મેમ્બર સમજાઈ રહ્યું છે નથી સમજાઈ રહ્યું? પ્લીઝ કોમેન્ટમાં મને કંઈક કંઈક જણાવતા રહ્યો, ઇમોજી મોકલતા રહ્યો, અધરવાઇઝ હું એકલો સુઈ જઈશ એકલો બોલીને. બરોબર છે, એટલે તમે મારી સાથે ઇન્ટરેક્ટિવ રહ્યો તો મને મજા આવશે. ડેટા અહીંયા બતાવતો નથી, શું કામ ડેટા બતાવતો નથી? તો કે ડેટાબેઝની અંદર આપણે એક બી એન્ટ્રી કરેલી નથી. તો આપણે સેમ્પલ એન્ટ્રી ડેટાબેઝમાં કરશું તો સમજાશે. યસ, કુશાને સમજાઈ ગયું છે. બીજા બધા મેમ્બર્સ, ઘણા બધા મેમ્બર ઓનલાઈનમાં કનેક્ટેડ છો, પ્લીઝ મને જણાવો તમે. આર યુ ગેટિંગ માય પોઈન્ટ્સ? તમને સમજાઈ રહ્યું છે? ઇફ યુ આર હેવિંગ એની ક્વેશ્ચન્સ ફીલ ફ્રી ટુ શેર મી. પ્લીઝ શેર ધ ઇમોજી બી શેર કરતા રહ્યો, અધરવાઇઝ હું સુઈ જઈશ એકલો બોલીને. હવે ડેટાબેઝની અંદર આપણે એક સેમ્પલ ડેટા નાખી દઈએ તો જેથી કરીને આપણને કોઈ વસ્તુ મળી જાય. માની લો કે કેટેગરીની વાત કરીએ તો કેટેગરીમાં અત્યારે આપણે લેટ્સ સે કોમ્પ્યુટર કેટેગરી નાખીએ છીએ, ઇમેજમાં અત્યારે computer.png એવું નાખ્યું છું, જે લોડ નહીં થાય અત્યારે તો, કારણ કે એવું કંઈ પોસિબલ નથી અત્યારે. કોમ્પ્યુટર રિલેટેડ આઇટમ્સ ગો આપી દઉં છું. TR વેલ્યુ વાળો પાર્ટ પછી એક્સપ્લેન કરો. ઓકે ફાઇન, સમજાવું. ચલો હવે હું અહીંયા રિલોડ કરું છું. જો અહીંયા તમે જોઈ શકો છો ડેટા આવી ગયો છે મારો, જે મેં એક એન્ટ્રી કરી એ અહીંયા આગળ આવી ગયો છે. પરફેક્ટ છે. હવે એક ક્વેશ્ચન હતો સ્પેસિફિકલી કૌશિકનો, તો આપણે ડિસ્કસ કરી લઈએ કે TR પછીનો પાર્ટ. હવે જો મેં અહીંયા આગળ જ્યારે PHP નો કોડ કોપી કર્યો છે તો PHP ના કોડને મેં ક્યાં આગળ મૂક્યો છે તમે જોઈ શકો છો. અહીંયા જે આપણો TR છે એટલે કે ટેબલની જે રો છે એની ઉપર મેં PHP ના કોડને કોપી પેસ્ટ કરી દીધેલો છે. પણ ઈ PHP ના કોડમાં બે સેક્શન આવે છે, એક while loop પહેલાનો કોડ છે અને એક while loop પછીનો કોડ છે. તો while loop પછીનો કોડ જે છે એ TR ની પછી આવશે અને while loop સુધીનો કોડ છે એ TR ની ઉપર આવશે. આવું શું કામ કરવાનું છે? તો કે ફોર એક્ઝામ્પલ ડેટાબેઝમાં આપણને 5 ડેટા મળે તો આપણે 5 વખત TR કરવો પડે, 50 મળે તો 50 વખત આપણે TR કરવો પડે. તો એના માટે થઈ અને સ્પેસિફિકલી આપણે શું કરવાનું રહેશે, TR ની ઉપર અને નીચે while loop ને મૂકવાનું રહેશે સ્પેસિફિકલી. કોન્સેપ્ટ ક્લિયર થઈ રહ્યો છે? એટલા માટે થઈ અને આપણે TR ની ઉપર અને નીચે PHP નો કોડ મૂકેલો છે. તો આ આપણું આખું બેઝિક સેમ્પલ થઈ ગયું છે. હવે આપણે એડ માટેનું પેજ બનાવીએ, કારણ કે એક એડ કરશું તો અહીંયા આગળ આપણો ડેટા ડિસ્પ્લે થશે સ્પેસિફિકલી. તો એના માટે થઈ અને આપણે એડનું પેજનું સૌથી પહેલા તો બટન મૂકવું પડશે. સો આપણે બટન ક્યાં મૂકશું? તો કે ફોર એક્ઝામ્પલ આ ડેટા ટેબલ્સ વિથ મિનિમલ ફીચર અને હોવર સ્ટાઇલ એવું કંઈક લખ્યું છે, ત્યાં આગળ આપણે બટન મૂકી શકાશે. હવે બટન માટે થઈ અને આમાં આપણી પાસે UI એલિમેન્ટમાં બહુ બધા બટન આપેલા છે. તો લેટ અસ ઓપન ધેટ બટન. હવે આમાં લિંક ખોટી થઈ ગઈ છે કારણ કે આપણે ઓલું જૂનું URL ઓપન કરવું પડશે.
કયું હતું આપણું જૂનું URL index 4. હવે એમાંથી જાઉં છું UI એલિમેન્ટ્સમાં બટનમાં જો તો ઘણા બધા બટન છે, જેમ કે એક્ઝામ્પલ તરીકે મારે તેરા પ્રાઇમરી બટન જોઈએ છે, તો આ પ્રાઇમરી બટનનો કોડ જોઈએ છે, તો ઇન્સ્પેક્ટ ઉપર ક્લિક કરીશ રાઈટ ક્લિક કરીને, તો અહીંયાથી મને આ બટનનો કોડ મળી જશે. હું આના ઉપર ક્લિક કરું છું અને કોપી કરું છું. હવે અહીંયાથી મારું આ હેડિંગ લખેલું છે ત્યાં આગળ હું બટનના કોડને પેસ્ટ કરી દઉં છું. લેટ અસ રિફ્રેશ ધ પેજ. આપણે પેજને રિફ્રેશ કરીએ. તમે જોઈ શકો છો પ્રાઇમરી લખેલું આવી ગયું છે, મારું હેડિંગ જતું રહ્યું છે. હેડિંગ રાખવું હોય તો હેડિંગ સાથે રાખી શકો છો, હેડિંગ નથી રાખવું તો તમે કાઢી શકો છો, એ તમારી ચોઈસ. હેડિંગમાં માની લો કે અત્યારે તમારે એવું મૂકવું છે કે આ ડેટા કયો છે, કેટેગરી ડેટા, તો અહીંયા લખી નાખો કેટેગરી ડેટા. હવે આ બટનની સ્ટાઇલને બદલવી પડશે. મારે AHREF કરવાનું છે. AHREF અહીંયા આગળ કેટેગરી add.php અને હું અહીંયા છેલ્લે a ને ક્લોઝ કરી દઈશ અને પ્રાઇમરી લખેલું છે ત્યાં આગળ લખી દઈશ એડ ન્યૂ રેકોર્ડ અથવા એડ ન્યૂ. હું અહીંયા રીલોડ કરું છું. તમે જોઈ શકો છો એડ ન્યૂ આવી ગયું છે અને અહીંયા કેટેગરી ડેટા બી બતાવી દે છે. કેટેગરી ડેટાનો સ્પેલિંગ ખોટો છે, તો આ મારી લિંક આવી ગઈ છે. બરાબર છે. હવે એડ ન્યૂ ઉપર ક્લિક કરીશ એટલે કેટેગરી એડ નું મારું પેજ ઓપન થશે. હવે અહીંયા થોડું આપણે ફાઇલ નેમનું સ્ટ્રક્ચર સમજવું પડશે. મારે ફાઇલ ઘણી બધી બનાવવાની છે, તો ફાઇલમાં નામ કેવી રીતે આપવા. જો નામ પ્રોપર નહીં હોય તો પ્રોબ્લેમ એવો થશે કે પછી આગળના લેવલે આપણે બહુ બધા કન્ફ્યુઝન આવશે, કારણ કે આપણે બધી ફાઇલમાં ઘડીએ ઘડીએ ચેન્જ કરવાનો વારો આવશે. તો ફાઇલ નેમિંગ સ્ટ્રક્ચર આપણે એકવાર સમજી લઈએ. જેમ કે આપણે અત્યારે ક્રૂડ ઓપરેશન કરી રહ્યા છીએ. આપણું ડેશબોર્ડનું સેટઅપ થઈ ગયું છે. હવે ક્રૂડ ઓપરેશન કરી રહ્યા છે. ક્રૂડ ઓપરેશન એટલે કે ઇન્સર્ટ અપડેટ ડિલીટ. તો આની અંદર ફાઇલ નેમ કઈ રીતે આપવાના, તો કે મેં પહેલું નામ આપ્યું છે category.php, એટલે કે આ કયું મારું પેજ છે, લિસ્ટનું પેજ છે સ્પેસિફિકલી, જેની અંદર હું ડેટા ડિસ્પ્લે કરીશ. બીજું મારું બનશે category add.php. બરોબર છે. આ મારું એડ નું પેજ આવશે. હવે આ એડ નું મારું HTML પેજ આવશે, યાદ રાખજો. એક્સટેન્શન હું PHP જ કરીશ, પણ આ મારો લેઆઉટ છે એવું કહી શકો છો, એડ નો લેઆઉટ. પછી મારે આવશે કેટેગરી add2.php. હવે કોઈ મને કહી શકશે કેટેગરી add2 પેજ શેનું આવશે મારું? કેટેગરી add2 પેજ કોનું આવશે? હા, ડેટાબેઝ વાળું. એટલે કે એક્ઝેક્ટલી અહીંયા શું આવશે, ઇન્સર્ટ ક્વેરી આવશે અને આ PHP પેજ આવશે, PHP કોડ આવશે. હવે યાદ કરો, આવું આપણે કંઈક સિમિલર કરેલું હતું. આ એડ અને એડ2 જે છે એવું કોઈક જગ્યાએ કરેલું છે. ક્યાં આગળ કરેલું છે મને ચેટમાં જણાવો. આવું સેમ આપણે કરેલું છે કોઈ જગ્યાએ રજિસ્ટ્રેશનમાં. એક્ઝેક્ટલી. એટલે રજિસ્ટ્રેશન અને રજિસ્ટ્રેશન 2 જે છે એમાં તમે આ જ કરેલું છે. એ સેમ વસ્તુ અહીંયા કરવાની છે. રજિસ્ટ્રેશનમાંથી આપણે કસ્ટમરના ડેટાબેઝમાં એન્ટ્રી કરી રહ્યા છે. અહીંયાથી કેટેગરી વાળું છે એટલે કેટેગરીમાં એડ થશે. કોન્સેપ્ટ સમજાઈ રહ્યું છે બધા મેમ્બર્સને? ઇટ ઇઝ ક્લિયર? The same thing we have already did for the registration table. Registration table માં આપણે સેમ વસ્તુ કરેલી છે. The same thing we are going to do for the category. અહીંયા આગળ ડિફરન્શિએશન એ છે કે લેઆઉટ ખાલી બદલાય છે, બાકી કોડ સ્ટ્રક્ચર બધું જ સિમિલર આવે છે. એની પછી આપણે આવશે category edit.php. This will be again my HTML page, but here PHP code will be also there. કારણ કે એડિટ હશે ત્યારે તમારે ઇન્ફોર્મેશન પ્રી ફિલ્ડ લાવવી પડશે, ડેટા લાવવો પડશે. તો એના માટે થઈ અને તમારે અહીંયા આગળ ક્વેરી બી લખવી પડશે PHP થી. Then category edit2 will be there. આ કોઈ મને કહી શકશે category edit2 માં શું આવશે? Anyone? Category edit2 માં what will be there in category edit2? હા, ડેટા લાવવાના જે છે અને ડિસ્પ્લે કરવાના છે એ આપણું કેટેગરી એડિટ વાળા પેજમાં આવશે. એટલે કે 99 નંબરની લાઈન છે મારી, એમાં આપણે ડેટાને ડિસ્પ્લે કરશું. પણ edit2 વાળું પેજ જે છે એમાં શું આવશે? એનીવન ફ્રોમ ઓનલાઈન વન? કે કેટેગરી edit2 માં શું આવશે? કેટેગરી edit2 આની અંદર આવશે આપણી અપડેટ ક્વેરી. યાદ રાખજો, જો એડ2 વાળું પેજ જે છે એની અંદર આપણી ઇન્સર્ટ ક્વેરી આવશે, edit2 છે એની અંદર આપણી અપડેટ ક્વેરી આવશે, અને હજુ પેજ બનશે આપણું એક કેટેગરી delete.php.
જે PHP નું પેજ છે અને એની અંદર આપણી આવશે ડિલીટ ક્વેરી. એટલે હવે તમારે યાદ ઈ રાખવાનું છે કે જ્યારે બી કોઈ બી ક્રૂડ ઓપરેશન કરો તો ફાઇલના નેમ આવી રીતે આપવાનું રહેશે. યસ સતીશ, એડિટ કરેલો ડેટા આપણો આવશે એડિટ 2 માં અને ત્યાંથી આપણે અપડેટ ક્વેરીને એક્ઝિક્યુટ કરશું. એટલે તમારે જ્યારે કેટેગરી માટેના ક્રૂડ ઓપરેશન બનાવો છો તો ફાઇલના નેમ તમારે કંઈક આવી રીતે આપવાના રહેશે. જો તમે કસ્ટમર માટે ક્રૂડ ઓપરેશન કરો છો તો customer.php, customer add.php, customer add to સિમિલર આગળ કસ્ટમર લગાડી દેવાનું છે. હવે તમે પ્રોડક્ટ માટે કરો છો તો આગળ પ્રોડક્ટ લગાડી દો, પણ પાછળની બધી વસ્તુ વેલ્યુ છે એ એઝ ઇટ ઇઝ તમારે મૂકવાની છે. આ નેમ જ કમ્પલસરી બધાએ વાપરવાના છે. આનાથી તમારું કામ ઈઝી થઈ જશે. તમને કોઈ જગ્યાએ કન્ફ્યુઝન નહીં આવે, ફટ દઈને બધી વસ્તુ સમજાઈ જશે અને તમારું ડેવલપમેન્ટ ફાસ્ટ થઈ જશે. જે કામ 1 કલાકમાં થતું હોય અડધી કલાકમાં થઈ જશે જો તમે આ નેમિંગ કન્વેન્શન વાપરશો તો. So now let us go ahead with the step by step information. આપણે કઈ કઈ વસ્તુ કરી દીધી તો કે આપણે ખાલી કેટેગરીનું પેજ બનાવ્યું છે, એડ ન્યુ નું પેજ બનાવવાનું બાકી છે. તો હવે એડ ન્યુ માટે મને ફોર્મ જોઈએ છે. તો ફોર્મ માટે અહીંયા આગળ ફરીથી આપણે પાછા ઓરિજિનલ ઇન્ડેક્સ 4 માં જતા રહીએ. ઇન્ડેક્સ 4 માંથી આપણને ફોર્મ મળી જશે. હવે ફોર્મ ક્યાં છે? અહીંયા આગળ લેટ અસ સર્ચ આઉટ ફોર્મ. તમે અહીંયા જોઈ શકો છો ફોર્મ છે. ફોર્મની અંદર જનરલ એલિમેન્ટ છે. જનરલ એલિમેન્ટમાં મને અહીંયા ફોર્મ બતાવે છે. જો ક્વિક એક્ઝામ્પલ વાળું. તો આ ફાઇલને મારે કોપી કરી અને કેટેગરી add.php કરવાનું રહેશે. તો પેજીસ ની અંદર ફોર્મની અંદર જનરલ છે. તો ફરીથી જાઉં છું પેજીસ, એની અંદર ફોર્મ્સ, એની અંદર general.html. આ ફાઇલને કોપી કરું છું, પેસ્ટ કરું છું. ફાઇલનું નામ બદલી લઈશ. ફાઇલનું નામ શું કરીશ? કેટેગરી add.php. સેવ કરી દઉં છું. હવે હું અહીંયા રિપ્લેસ કરું છું કેટેગરી add.php માં. અગેન પેજ લોડ થઈ ગયું છે પણ CSS ઇશ્યુ આવ્યો છે. લેટ અસ રિઝોલ્વ ઇટ આઉટ. નોટપેડ++ ઓપન કરું છું, કંટ્રોલ H કરું છું અને રિપ્લેસ કરી દઉં છું. સેવ કરું છું, રીલોડ કરું છું. તમે જોઈ શકો છો કેટેગરી એડ તો મારું પેજ આવી ગયું છે. હવે મને આમાં એક જ ફોર્મ જોઈએ છે, બાકીના કોઈ ફોર્મ જોતા નથી. તો બધા ફોર્મને રિમૂવ કરી દઈશ, એક જ ફોર્મને હું રાખીશ. સો લેટ અસ ઓપન ધ ફોર્મ. અહીંયા આગળ ફોર્મનું નામ શું આપ્યું છે એ આપણે સર્ચ કરવાનું. જેમ કે અહીંયા ક્વિક એક્ઝામ્પલ લખ્યું છે તો આપણે અહીંયા ક્વિક એક્ઝામ્પલને સર્ચ કરવાનું એટલે મળી ગયું મને ક્વિક એક્ઝામ્પલ. હવે એની પછી આ ડિવિઝન મને નથી જોતો એટલે હું આ ડિવિઝનને રિમૂવ કરી દઉં છું. એની નીચેનો ડિવિઝન બી મને નથી જોતો, અહીંયા સુધીનો છે એને રિમૂવ કરી દઉં છું. એની નીચેનો ડિવિઝન બી મને નથી જોતો, એને બી રિમૂવ કરી દઉં છું. એની પછી આ ડિવિઝન નથી જોતો મને. આ રિમૂવ કરો તો થોડું તમારે સ્ટ્રક્ચર સમજીને કરવાનું રહેશે. મેં બહુ બધી વાર યુઝ કરેલું છે ટેમ્પલેટ તો હું ઝડપથી રિમૂવ કરી દઉં છું. તમને થોડો ટાઈમ લાગશે કારણ કે તમે આમાં એક કોઈ એલિમેન્ટ રિમૂવ થઈ જશે તો બીજું બધું વિખાઈ જશે. એટલે તમારે એક એક વસ્તુ ચેક કરતા રહેવાની રહેશે. તમે જ્યારે કઈ બી કરો તો તમારે એને રિવ્યુ કરતા રહેવાનું રહેશે. આ મારું ફોર્મ આવી ગયું છે. તો ફોર્મ ક્રિએટ થઈ ગયું, બધાને સમજાઈ ગયું હાઉ ટુ ક્રિએટ અ ફોર્મ. પ્લીઝ ગીવ યોર આન્સર ઇનટુ ધ ચેટ બોક્સ. કે ફોર્મ ઓપ્શન તમને ક્લિયર થઈ ગયો. હવે ફોર્મને મારે કસ્ટમાઇઝ કરવાનું છે મારા ફિલ્ડ મુજબ. જેમ કે મારી પાસે અહીંયા આગળ મારા ફિલ્ડ છે શું તો કે મારું આઈડી છે. આઈડી ને તો મારે લેવાનું નથી. નેમ છે, ઇમેજ છે અને ડિસ્ક્રિપ્શન છે. પહેલી વખતમાં હું નેમ અને ડિસ્ક્રિપ્શન લઈશ, ઇમેજને નહીં લઉં. એટલે હવે મારે અહીંયા આગળથી પહેલું તો ઈમેલ એડ્રેસ છે એનું મારે નેમ કરવાનું છે અને બીજું મારે કરવાનું છે ડિસ્ક્રિપ્શન. તો ફોર્મને આપણે કસ્ટમાઇઝ કરીએ. પરફેક્ટ. બસ આ રીતે ઇમોજી યુઝ કરતા રહ્યો તો મને બી મજા આવશે. હવે સૌથી પહેલા અહીંયા આગળ આપણે નેમ વાપરશું. ક્વિક એક્ઝામ્પલને આપણે કરી દઈશું કેટેગરી એડ. નેમ જોઈએ છે અને બીજું મને શું જોઈએ છે? ડિસ્ક્રિપ્શન જોઈએ છે. ઇમેજ જે છે એમાં મારે ફાઇલ અપલોડનો કોડ વાપરવો પડશે. એટલે ફાઇલ અપલોડ અત્યારે નહીં કરું, ફાઇલ અપલોડ પછી આપણે લાસ્ટમાં કરશું. હવે અહીંયા ઇનપુટની કોઈ જરૂરિયાત નથી, ઇનપુટ રિમૂવ કરી દઉં છું. ચેક પી આઉટ એની બી જરૂરિયાત નથી, એ રિમૂવ કરી દઉં છું. સબમિટ બટન રહેશે આપણું. નેમમાં ઇનપુટ ટાઈપ ટેક્સ્ટ આવશે. પછી અહીંયા આગળ પ્લેસ હોલ્ડર જે છે, પ્લેસ હોલ્ડરમાં આપણે આવશે એન્ટર નેમ. નેમમાં બીજું અહીંયા મારે NAME બી એડ કરવું પડશે જે મને નેક્સ્ટ પેજમાં લઈ જવા માટે કામ લાગશે. કેટેગરી નેમ, કેટ નેમ, જે બી ફિલ્ડ છે એ જ આપી દઉં છું. ડિસ્ક્રિપ્શન જે છે ડિસ્ક્રિપ્શનમાં હું અહીંયા આગળ આપી દઉં છું સ્પેસિફિકલી
ટાઈપમાં પાસવર્ડ નહીં આવે, અહીંયા ટેક્સ્ટ જ આવશે આપણે. અને નેમ જે છે કેટ ડિસ્ક્રિપ્શન એટલે કે કેટ DESC, બરોબર છે. પ્લેસ હોલ્ડરમાં ડિસ્ક્રિપ્શન લખું છું. એકવાર આપણે ફોર્મને જોઈ લઈએ કેવું આવ્યું છે. રિલોડ કરું છું. અહીંયા કેટેગરી એડ આવી ગયું છે, નેમ આવી ગયું છે, ડિસ્ક્રિપ્શન આવી ગયું છે. હવે હું અહીંયા નેમ લખું છું, ડિસ્ક્રિપ્શન લખું છું, સબમિટ કરું તો કયા પેજમાં જવું જોઈએ ઓનલાઈનમાં મને ફટાફટ જણાવો. ઓનલાઈનમાં મને ફટાફટ જણાવો કે હું અહીંયા આગળથી નામ અને ડિસ્ક્રિપ્શન લખું છું અને સબમિટ કરું છું તો કયા પેજમાં મારો ડેટા સેન્ડ થવો જોઈએ. મને ઝડપથી જણાવો આન્સર તમારો ચેટ બોક્સમાં. મેં અહીંયા આગળ કેટેગરી એડ કરવા માટે કેટેગરીનું નામ ને કેટેગરીનું ડિસ્ક્રિપ્શન લખ્યું છે. હું જેવો સબમિટ કરીશ એટલે એ કયા પેજમાં જવું જોઈએ, એક્ઝેક્ટલી આન્સર કેટેગરી એડ ટુ ઉપર જવું જોઈએ. તો એના માટે થઈ અને આપણે શું કરવાનું રહેશે તો કે ફોર્મની અંદર બે એલિમેન્ટ એડ કરવાના રહેશે. કયા કયા એડ કરવાના રહેશે? ખાલી એકલું દીર્ઘને જ સમજાય છે એવું લાગે છે મને. દીર્ઘે આન્સર આપ્યો, બાકી બધા સુઈ ગયા લાગે છે. બધા ચા પીધી છે ને સવારમાં? ઓનલાઈનમાં છો તો ખરા, પણ જુઓ છો, સાંભળો છો કે બધા સુઈ ગયા છો? હા, અહીંયા શું કરવું પડે છે? ફોર્મની અંદર શું એડ થશે? હા, જાગે છે. એક મેમ્બર જાગે છે. ચલો, બીજા બધા સુઈ ગયા છે ઓનલાઈનમાં એવું લાગે છે. હા, જાગે છે. યસ યસ, વી આર ઓનલાઈન. ઓકે ઓકે. તો ફોર્મની અંદર શું એડ કરશું આપણે કે જેથી કરીને આપણો ડેટા જાય કેટેગરી એડ ટુ ઉપર. પરફેક્ટ, યસ. કેટેગરી એડ ટુ ઉપર ડેટા જાય એના માટે ફોર્મમાં શું એડ કરવું પડશે આપણે? ફોર્મમાં બે એલિમેન્ટ એડ કરવાના હતા, ખાસ યાદ રાખવાના છે. આ તમને વાયવામાં બી પૂછશે, આગળ જતા ઇન્ટરવ્યુમાં બી પૂછશે. બહુ ઇમ્પોર્ટન્ટ એલિમેન્ટ છે ફોર્મના બે. ઝડપથી બતાવો કયા કયા એલિમેન્ટ છે ફોર્મની અંદર જે આપણે એડ કરવા પડશે એટલે જેથી કરીને આપણો ડેટા સેકન્ડ પેજમાં જશે. કયા કયા એલિમેન્ટ આવશે? જલ્દી બોલો ફટાફટ. ઓકે, વોચિંગ ઇન ટીવી. ઓકે, તો સો કાન્ટ ટાઈપ ઇન ચેટ. ઓકે, કઈ વાંધો નહીં રવિ. તો ફોર્મની અંદર બે એલિમેન્ટ્સ આપણે એડ કરવાના રહેશે. જે એલિમેન્ટ છે મેથડ ઇઝ ઇક્વલ ટુ, યાદ રાખજો બધા ગોખી લ્યો આને, આ ભૂલાય નહીં. આ ભૂલાઈ જશો તો વાયવામાં બી તકલીફ પડશે, આગળ ઇન્ટરવ્યુમાં તકલીફ પડશે. મેથડની અંદર પોસ્ટ આવશે અને એક્શનની અંદર આપણું સેકન્ડ પેજનું નામ આવશે એટલે કે કેટેગરી એડ ટુ.php. બરોબર છે? યાદ આવ્યું બધાને? યસ કરીને જણાવો. હા, લિંક વાળું જે છે એ આપણે જ્યારે બટન હોય એમાં આપણે લિંક આપી હોય ત્યારે આપશું. જ્યારે ફોર્મ હશે ત્યારે ફોર્મમાં કમ્પલસરી ફોર્મમાં ડેટા સબમિટ કરવો પડે. લિંક વાળામાં ક્લિક કરો એટલે બીજું પેજ ઓપન થાય. જે આપણે શું કર્યું છે કેટેગરી ઉપરથી કેટેગરી એડ જે ઓપન કર્યું છે એ લિંક થી ઓપન કર્યું છે, જેમાં કોઈ ફોર્મ નથી આપણી પાસે, પણ આપણે આ ડેટા ફોર્મનો સબમિટ કરવો પડશે. એટલા માટે થઈને કમ્પલસરી ફોર્મની અંદર ના, સબમિટ બટનમાં એ લિંક કરો તો ડેટા ન જાય. તમારું પેજ ઓપન થઈ જાય પણ ડેટા ન જાય. ડેટા ન જાય. ડેટા તમારે મોકલવો હોય બીજા પેજમાં તો કમ્પલસરી ફોર્મની અંદર મેથડ પોસ્ટ વાપરવું પડશે અને એક્શનની અંદર તમારે બીજા પેજનું નામ વાપરવું પડશે અને અહીંયા નીચે સબમિટ બટન મૂકવું પડશે, ટાઈપ સબમિટ. હવે હું પેજને રિફ્રેશ કરું છું, 2-3 વાર રિલોડ કરું છું. હવે હું અહીંયા નેમ લખું છું, ડિસ્ક્રિપ્શન લખું છું, સબમિટ કરું છું. તમે જોઈ લો કે કેટેગરી એડ 2 નું મારું પેજ ઓપન થઈ ગયું. એટલે હવે આપણે આ પેજ બનાવીએ, એ પેજમાં ડેટા રિટ્રાઈવ કરીએ અને ઇન્સર્ટની ક્વેરી લખીએ. હવે જે વસ્તુ ઓલરેડી આપણે રજીસ્ટ્રેશનમાં કરી દીધું છે, ફ્રન્ટ એન્ડ રજીસ્ટ્રેશન 2 માં કર્યું છે ને, એ પેજને હું કોપી કરીશ એટલે મારું કામ ઈઝી થઈ જશે. કયું પેજને કોપી કરવાનું છે? ફ્રન્ટ એન્ડમાંથી રજીસ્ટર 2. એટલે હું અહીંયા ફોલ્ડરની બહાર જાઉં છું, અહીંયા મારી પાસે રજીસ્ટ્રેશન 2 મારું પેજ હશે. જો અહીંયા રજીસ્ટ્રેશન 2 છે એને કોપી કરું છું, પાછો હું એડમિનમાં જાઉં છું, અહીંયા પેસ્ટ કરું છું અને હવે એ ફાઇલનું નામ બદલી નાખીશ કેટેગરી એડ ટુ.php. હવે આને મારે નોટપેડ પ્લસ માં ઓપન કરવાનું છે. ભૂલથી એન્ટર અપાઈ ગયું એટલે VS કોડમાં ઓપન થઈ ગયું. બંધ કરું છું એને.
રાઈટ ક્લિક કરું છું, નોટપેડ પ્લસ પ્લસ માં ઓપન કરું છું. હવે જો અહીંયા આગળથી મારે ડેટા રિટ્રાઈવ કરવાનો છે સૌથી પહેલા તો કે કેટેગરીમાંથી મારી પાસે બે ડેટા આવે છે. કયા કયા ડેટા આવે છે? તો કે નામ આવે છે અને ડિસ્ક્રિપ્શન આવે છે. હવે અહીંયા મેં કેટ નેમ વાપર્યું છે, અહીંયા કેટ ડિસ્ક્રિપ્શન. તો આ બંનેને મારે અહીંયા સેટ કરવા પડશે, કેટ નેમ અને કેટ ડિસ્ક્રિપ્શન. તો અહીંયા આગળ આપી દીધું, બરોબર છે. P3 P4 ની જરૂરિયાત નથી, એને રિમૂવ કરી દઉં છું. આ લોકલહોસ્ટ, રૂટ, પાસવર્ડ બ્લેન્ક, ecom2 આ બધું પરફેક્ટ છે. ઇન્સર્ટ ઇનટુ અહીંયા કસ્ટમર માસ્ટર ની બદલે અહીંયા મારે ટેબલનું નામ મારું સેટ કરવું પડશે. મારું ટેબલનું નામ છે કેટેગરી માસ્ટર. તો અહીંયાથી ટેબલનું નામ કોપી કરી લઉં છું, RES કેટેગરી માસ્ટર. હવે અહીંયા મારું ફિલ્ડનું નામ છે શું? તો કે કેટ નેમ. બીજું ફિલ્ડનું નામ છે કેટ ડિસ્ક્રિપ્શન. હવે બાકીના ફિલ્ડ નથી તો મારે અહીંથી હું ડિલીટ કરી દઉં છું. પહેલું પેરામીટર P1 છે અને પછી P2 આવશે, બરોબર. બીજા કોઈ પેરામીટરની મારે જરૂરિયાત નથી. આ થઈ જાય એડ એટલે મારે એને રીડાયરેક્ટ કરવાનું છે કઈ જગ્યાએ? તો કે કેટેગરી .php ફાઇલ ઉપર મારે રીડાયરેક્ટ કરવાનું છે. હવે નાઉ લેટ અસ એડ ધ પેજ. હવે અહીંયાથી હું બેક કરું છું, રીલોડ કરું છું 2-3 વાર. હું અહીંયાથી કેટેગરી લખું છું. માની લો કે પહેલા આપણે કોમ્પ્યુટર કરીને કેટેગરી એડ કરી હતી, બરોબર. હું અહીંયા ઇલેક્ટ્રોનિક્સ એડ કરું છું, ઇલેક્ટ્રોનિક્સ આઇટમ્સ, બરોબર. સબમિટ કરું છું. તમે જોઈ શકો છો અહીંયા જો ઇલેક્ટ્રોનિક્સ અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ એડ થઈ ગયું છે. એટલે ડેટાબેઝમાં એડ બી થઈ ગયું, પછી કેટેગરી વાળા પેજ ઉપર બી આવી ગયું અને પેજ ઉપર મને અહીંયા આગળ ડેટા ડિસ્પ્લે બી થઈ ગયો છે. તો કોન્સેપ્ટ ક્લિયર થઈ રહ્યો છે દરેક મેમ્બરને કે કેવી રીતે આપણે એડ કરી શકાય છે. તો આખું એડ નો કોન્સેપ્ટ મેં સમજાવ્યો. પહેલા આપણે લિસ્ટ નું પેજ બી બનાવ્યું, પછી એડ નું બી બનાવ્યું, એડ ટુ બી બનાવ્યું આપણે. તો બધા પેજ આપણે બનાવ્યા છે. તો કોન્સેપ્ટ ક્લિયર થાય છે દરેક મેમ્બરને. So how to use the list page, how to develop the list page, how to develop the add page, add to page. હવે આપણે ફરીથી આપણા લિસ્ટમાં જતા રહીએ. લિસ્ટમાં આપણે ડિસ્કસ કર્યું તો કયા કયા પેજનું? તો કે જો આમાંથી આપણું આ કેટેગરી પેજ બની ગયું, કેટેગરી એડ બી બની ગયું, કેટેગરી એડ ટુ બી બની ગયું. સો નાઉ લેટ અસ ગો ફોર એડિટ, એડિટ ટુ અને ડિલીટ. પરફેક્ટ, ચલો ગ્રેટ. તો હવે આપણે એડિટ નું પેજ બનાવીએ, એડિટ ટુ નું પેજ બનાવીએ અને ડિલીટ નું પેજ બનાવીએ. એટલે આપણું આખું ક્રૂડ ઓપરેશન કેટેગરી માટેનું થઈ જશે. તો હવે એડિટ નું પેજ બનાવવા માટે થઈને પહેલા તો મારે ઓપરેશન ની અંદર એડિટ અને ડિલીટ ની લિંક આપવી પડશે, કારણ કે અહીંથી એડિટ નું પેજ ખુલશે. ઉપર એડ નું પેજ ખોલવા માટે ઉપર એડ ન્યુ ની લિંક આપી છે, પણ એડિટ નું પેજ એટલે મારે રેકોર્ડ અપડેટ કરવો છે. તો રેકોર્ડ અપડેટ કરવા માટે ઓપરેશન ની અંદર મારે લિંક આપવી પડે. તો હવે સૌથી પહેલા હું મારું category.php વાળી ફાઇલમાં જતો રહીશ. એમાં તમે જો ઓપરેશન ની મારી કોલમ છે એમાં મારે લિંક આપવાની રહેશે. એટલે આ ઓપરેશન ની અહીંયા જે કોલમ છે મારી ટીડી, અહીંયા મારે લિંક આપવાની રહેશે. સો લેટ મી એડ ધ લિંક ahref. અહીંયા મારે લિંક આપવાની છે એડિટ ની. મારું એડિટ માટેની ફાઇલ છે કેટેગરી edit.php. હવે એડિટ કરવાનું હોય ત્યારે મારે કયો રેકોર્ડને એડિટ કરવાનો છે એ બી કહેવું પડે. કયો રેકોર્ડ ને એટલે કે મારી પાસે 500 રેકોર્ડ હોય કેટેગરીના, એમાંથી મારે 5 નંબરના રેકોર્ડને એડિટ કરવો છે, બરોબર. કારણ કે એડિટ એક જ થાય, એક હારે બધા નો થાય. તો મારે અહીંયા આગળ આઈડી પાસ કરવું પડે કે કયા રેકોર્ડને મારે એડિટ કરવો છે. તો મારે અહીંયા પાછળ લખવું પડશે ક્વેશ્ચન માર્ક આઈડી ઇઝ ઇક્વલ ટુ, અહીંયા નંબર આપવો પડે. માની લો 1 એટલે 1 નંબરનો રેકોર્ડ, 2 એટલે 2 નંબરનો રેકોર્ડ. હવે આ રેકોર્ડ તો મને બી નંબર ખબર નથી, કારણ કે કઈ રો માં કયો નંબર ચાલતો હશે મને નથી ખબર, એટલે ડાયનેમિક આવશે. તો ડાયનેમિક માટે થઈ અને આપણે શું કરવાનું રહેશે? તો કે અહીંયા ઉપર આપણે કેટ એમઆઈડી વાપરીએ છીએ, એને કોપી કરી અને આ 1 ની જગ્યાએ મૂકી દેવાનું રહેશે. એટલે જે તમારું આઈડી હશે એ ઓટોમેટિકલી અહીંયા આગળ આવી જશે. હવે આપણે જોવું હોય તો આપણે અહીંયા રિફ્રેશ કરીને એકવાર જોઈ લઈએ. જો અહીંયા એડિટ નો ઓપ્શન આવી ગયો છે ઓપરેશન ની અંદર. હું એના ઉપર કર્સર રાખું છું, તમને નીચે લિંક બતાવે છે. નીચેની લિંક જોઈ લો, લેફ્ટ હેન્ડ સાઈડમાં બોટમમાં એક લિંક આવે છે, એમાં આઈડી ઇઝ ઇક્વલ ટુ 1 બતાવે છે. અને અહીંયા આગળ નીચેની રો ઉપર રાખું છું તો એમાં આઈડી ઇઝ ઇક્વલ ટુ 2 બતાવે છે. એટલે મારું એડિટમાં જે મારું આઈડી જોઈએ છે એ આઈડી અહીંયા આગળ આવી ગયું છે. કોન્સેપ્ટ ક્લિયર થાય છે? તો આ આપણી ડાયનેમિક લિંક કોની બની? એડિટ માટેની લિંક બની. હવે સેમ આપણે ડિલીટ ની લિંક બી બનાવી દઈએ. આનું પેજ બનાવવાનું બાકી છે, પેજ પછી બનાવીએ આપણે. એન્ડ nbsp સેમિકોલન. હવે એન્ડ nbsp સેમિકોલન નો મતલબ શું થાય? કોમેન્ટમાં મને જણાવો. એન્ડ nbsp સેમિકોલન એનો મતલબ શું થાય મને કોમેન્ટમાં જણાવો. તમને કોઈને ખ્યાલ છે ઓફલાઈનમાં?
સ્પેસ એક્ઝેક્ટલી એન્ડ એનબીએસપી સેમિકોલોન નો મતલબ થાય છે સ્પેસ. મેં બે વખત લખ્યું છે એટલે બે સ્પેસ આપશે, કારણ કે એચટીએમએલ માં તમે 5 સ્પેસ આપો ને તો એક જ સ્પેસ લઈ, એટલે મલ્ટિપલ સ્પેસ આપવી હોય તો તમારે લખવું પડે એન્ડ એનબીએસપી સેમિકોલોન, તો તમારી સ્પેસ વધારાની લેશે. એટલે મેં બે સ્પેસ આપી છે. હવે હું આ એડિટ ની લાઈન ને કોપી કરી દઉં છું. સ્પેસ પરફેક્ટ છે કુશા આન્સર તમારો. અને અહીંયા આગળ કેટેગરી ડિલીટ ડોટ પીએચપી કરી દઉં છું. બરોબર છે ને, અહીંયા એડિટ લખ્યું છે ને હું લખી નાખું છું ડિલીટ. સેવ કરી દઉં છું, અહીંયા રિલોડ કરું છું, ચેક કરું છું, યસ ડિલીટ ની લિંક બી મારી આવી ગઈ છે. એટલે એડિટ ની લિંક બી આવી ગઈ, ડિલીટ ની લિંક બી આવી ગઈ. એડિટ કરતા ડિલીટ ઈઝી છે, કારણ કે ડિલીટ ની અંદર ખાલી ડિલીટ કરીને પાછા આવી જવાનું છે. તો પહેલા આપણે ડિલીટ નું પેજ બનાવી દઈએ, પછી એડિટ નું બનાવીએ. બરોબર છે, તો ડિલીટ નું પેજ કેવી રીતે બનશે? તો કે કેટેગરી એડ 2 નું પેજ બનાવ્યું છે એને આપણે કોપી પેસ્ટ કરશું. પહેલા સેવ એઝ કરું છું, કેટેગરી ડિલીટ ડોટ પીએચપી પેજ બનાવી દઉં છું. હવે કેટેગરી ડિલીટ વાળું પેજ જે છે એમાં ડોલર પોસ્ટમાં ડેટા આવશે તો કે ના, એમાં ઉપર યુઆરએલ માંથી આઈડી આવે છે. હવે જ્યારે યુઆરએલ માંથી આઈડી આવતું હોય તો તમારે ગેટ વાપરવું પડે. હવે યુઆરએલ માંથી આવે છે ખબર કેવી રીતે પડે? તો કે જ્યારે તમે અહીંયા લિંક આપી છે, જો અહીંયા તમે ડિલીટમાં જે લિંક આપી છે એમાં ક્વેશ્ચન માર્ક પછી આઈડી લખ્યું છે, તમે જોઈ લો અહીંયા આગળ ક્વેશ્ચન માર્ક પછી આઈડી લખ્યું છે, એનો મતલબ તમે પેજની સાથે સાથે આઈડી લઈ જાઓ. હવે આઈડી તો યુઆરએલ નું થયું, કારણ કે અહીંયા તમે ક્વેશ્ચન માર્ક પછી લખો છો પેજના નામમાં, એટલા માટે થઈને તમારે ત્યાં આગળ ગેટ વાપરવું પડશે. એટલે ડિલીટ વાળું જે પેજ છે સ્પેસિફિકલી એમાં ગેટ, અને ગેટમાં અહીંયા શું લખવાનું? આઈડી, કારણ કે તમે ત્યાં આઈડી લખેલું છે. ત્યાં તમે જે નામ લખ્યું હોય એ નામ તમારે અહીંયા લખવાનું રહેશે. હું આ સેકન્ડ એલિમેન્ટ ડિલીટ કરી દઉં છું. હવે મારે અહીંયા કઈ ક્વેરી આપવી પડશે? ડિલીટ ક્વેરી આપવી પડશે. તો ડિલીટ ક્વેરીનું સેમ્પલ આપણે લઈ લઈએ ફરીથી. લેટ અસ ગો ટુ ધ W3 Schools. અહીંયાથી ડિલીટ નો ડેટા છે આપણી પાસે. હવે ડિલીટ ક્વેરીમાં જો આ જે છે આપણનો ઉપરનો પોર્શન છે બધો જ, આ બધો પરફેક્ટ છે. ખાલી ક્વેરીથી આપણે ઉઠાવીએ. આટલી વસ્તુ લઈ લઉં છું, કોપી કરું છું. હવે હું અહીંયાથી આટલી વસ્તુને રિમૂવ કરી અહીંયા ડિલીટ નું મૂકી દઉં છું. હું આટલા માટે સેમ્પલ કોડ ત્યાંથી દર વખતે લઉં છું, એટલે કદાચ કોઈ બી વેરિયેબલ પ્લસ માઇનસ એમાં હોય તો મારે યાદ ન રાખવું પડે, બેઠો કોડ મળે તો મારો ટાઈમ બચી જાય, નહીતર હું એરરને સોલ્વ કરવા મારી જઈશ. એટલે મારે એવું નથી કરવું. ડિલીટ ફ્રોમ કયું ટેબલ છે મારું? મારું કેટેગરીનું ટેબલ છે. ડિલીટ ફ્રોમ કેટેગરી વેર મારે કયા રીતે ડિલીટ કરવાનું છે? તો કે કેટેગરી એમઆઈડી મુજબથી ડિલીટ કરવાનું છે. એટલે મારું ફિલ્ડનું નામ છે કેટ એમઆઈડી, વેર કેટ એમઆઈડી ઇઝ ઇક્વલ ટુ, કેટ એમઆઈડી ઇઝ ઇક્વલ ટુ અહીંયા 3 લખ્યું છે, 3 ની બદલે મારો પેરામીટરનું નામ છે $p1, તો અહીંયા લખી નાખીશ $p1. અને અહીંયા રેકોર્ડ ડિલીટેડ સક્સેસફુલી એવું મારે બતાવવાનું નથી, મારે તો એને ડાયરેક્ટ ક્યાં લઈ જવાનો? મારી પાસે કેટેગરીના લિસ્ટ વાળા પેજમાં. એટલે હું અહીંયા લખી નાખીશ હેડર, સિંગલ કોટમાં લખીશ લોકેશન અને કેટેગરી ડોટ પીએચપી અને સેમિકોલન. બરોબર છે. હવે આપણે ડિલીટ ને એકવાર ચેક કરી લઈએ. ચલો હું અહીંયા રિલોડ કરું છું. હું અહીંયા રિલોડ કરું છું ફરીથી એક બે વાર પેજ. હવે જો ઇલેક્ટ્રોનિક્સ વાળી જે લાઈન છે એમાં હું ડિલીટ ઉપર ક્લિક કરું છું. તમે જોઈ શકો છો ઇલેક્ટ્રોનિક્સની લાઈન ડિલીટ થઈ ગઈ. એટલે ડેટાબેઝમાંથી ઇલેક્ટ્રોનિક્સનો રેકોર્ડ ડિલીટ થઈ ગયો અને એ પાછું આવી ગયું કયા? કેટેગરીના પેજ ઉપર, લિસ્ટ વાળા પેજ ઉપર. અહીંથી ત્યાં ગયું, ત્યાંથી ડિલીટ કર્યું અને પાછું ઈ રિવર્ટ બેક આવી ગયું. ડિલીટ બધાને કોન્સેપ્ટ ક્લિયર થઈ ગયો છે? મને જણાવો કોમેન્ટમાં કે ડિલીટ કોન્સેપ્ટ ક્લિયર. તો આપણે કઈ કઈ વસ્તુ કરી દીધી? જો આપણે કેટેગરીનું લિસ્ટ કરી દીધું છે, યસ ઓકે. કેટેગરી એડ કરી દીધું, કેટેગરી એડ ટુ કરી દીધું છે અને કેટેગરી ડિલીટ બી આપણે કરી દીધું છે. હવે આપણે ખાલી કેટેગરી એડિટ અને એડિટ 2 ને કરવાનું રહેશે સ્પેસિફિકલી. બરોબર છે. બધા મેમ્બરને ક્લિયર થઈ ગયું ડિલીટ? તો જણાવો મને કોમેન્ટમાં કે ડિલીટ ક્લિયર. ક્વેશ્ચન હોય તો પૂછી લો, વી કેન ડિસ્કસ ઇટ આઉટ. આપણું લિસ્ટ વાળું પેજ થઈ ગયું, એડ થઈ ગયું, એડ 2 થઈ ગયું, ડિલીટ થઈ ગયું. હવે એડિટ અને એડિટ 2 બે બાકી છે. તો ક્રૂડ ઓપરેશન અહીંયા આગળ આપણું કમ્પ્લીટ થઈ જશે. અને ક્રૂડ ઓપરેશન આપણું કમ્પ્લીટ થઈ જાય તો એની પછી આપણે આ જ રીતના બધા ટેબલના ક્રૂડ ઓપરેશન કરી શકાશે. જેમ કે કેટેગરી છે, કેટેગરી પછી કસ્ટમર બી કરવાનું છે, પ્રોડક્ટ બી કરવાનું છે, તો બધા તમારે ક્રૂડ ઓપરેશન સેમ વેથી કરવાના રહેશે.
અને આ બધું જ એડમી LTE માં કરવાનું છે. કયું ટેમ્પલેટ લેવું, કઈ જગ્યાથી લેવું, મેં બધું જ પ્રોસેસ તમને સમજાવી છે. તમારે એ જ સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ ફોલો કરવાની છે. ફાઇન. કેટેગરી એડિટ નું પેજ આપણે બનાવી લઈએ. હવે કેટેગરી એજમાં કોપી કયું કરશું, મને કોઈ કહી શકશે કે કેટેગરી એડિટમાં મારે કયું કોપી કરવું જોઈએ જેથી કરીને મારું ઈઝી થાય? પ્રોફાઇલ એડિટ વાળું પેજ, ઓકે, એક ઈ ઓપ્શન છે. બીજું કયું છે પેજ? કયું? રજીસ્ટ્રેશન વાળું કરી શકાય છે. બીજું કોઈ મને ઓનલાઈન મેમ્બર માંથી જણાવશે કે કયું પેજને મારે કોપી કરવું જોઈએ? મારે કેટેગરી એડિટ નું પેજ બનાવવું છે, તો એના માટે થઈને મારે કયું પેજને કોપી કરું તો બેટર ઓપ્શન રહેશે મારા માટે? કયું પેજ સજેસ્ટેડ છે? ઓનલાઈન મેમ્બર્સ મને જણાવશે કોઈ કે ભાઈ કેટેગરી એડિટ માટે કયું પેજને મારે કોપી કરવું જોઈએ? એટલીસ્ટ ઇમોજી મોકલતા રહ્યો તો જેથી કરીને મને ખ્યાલ આવે કે યસ યુ આર એક્ટિવ અને ઓનલાઈન મોડમાં તમે એક્ટિવ છો. કીપ સેન્ડિંગ ઇમોજી so that I can able to understand it out કે હા તમે ભાઈ ઓનલાઈન છો બધા. કેટેગરી એડિટ માટે કયું પેજ કોપી કરવું જોઈએ? હા, કેટેગરી એડ વાળું કોપી કરશું તો આપણા માટે ઈઝી રહેશે, કારણ કે બધું જ એમાં તૈયાર મળશે આપણને. ખાલી ડેટા લાવવાનો છે, એટલી જ પ્રોસેસ આપણે કરવી પડશે. કારણ કે કેટેગરી એડમાં આપણે નામ, ડિસ્ક્રિપ્શન બધાનું પ્રોસેસ મૂકી દીધેલી છે. તો એડિટમાં પાછું આ બધું ફરીથી નવું કરવું એની કરતા બેટર છે કે કેટેગરી એડ વાળું પેજ પરફેક્ટ. કેટેગરી એડ વાળું કોન્સેપ્ટ કોપી કરવાનું છે. આદિત્ય, તમારો આન્સર પરફેક્ટ છે. સો નાઉ લેટ અસ કોપી કેટેગરી એડ. એને કોપી અને પેસ્ટ કરું છું અને એનું નામ બદલી નાખું છું કેટેગરી એડિટ. એન્ટર કી આપું છું. હવે હું અહીંયાથી પેજમાં રિલોડ કરું છું અને હવે હું એડિટ ઉપર ક્લિક કરું છું. જો કેટેગરી એડિટ નું પેજ ખુલી ગયું પણ ડેટા નો આવ્યો. હવે મારે ડેટા લાવવા માટે પ્રોસેસ કરવું પડશે, કારણ કે હવે મારે આમાં એડિટ કરવાનું છે ત્યારે એક્ઝિસ્ટિંગ ડેટા તો લાવવો પડે ને, તો એડિટ થાય. એનો મતલબ એડિટ થાય. એડ કરવાનું હોય ત્યારે ખાલી ફોર્મ બતાવવાનું હોય. જેમ કે હું અત્યારે માની લો કેટેગરીની અંદર એડમાં જાઉં છું, તમે જો આ એડ નું પેજ તો એ ખાલી આવશે તો બરોબર છે, કારણ કે એડમાં આપણે નવો ડેટા નાખશું. બટ ઇન કેસ સપોઝ યુ વોન્ટ ટુ એડિટ ધ ડેટા, તમારે ડેટાને એડિટ કરવો છે તો તમે એડિટ ઉપર ક્લિક કરો તો એક્ઝિસ્ટિંગ ડેટા પહેલા તો આવવો જોઈએ. તો એક્ઝિસ્ટિંગ ડેટા જે લાવવાનો છે સ્પેસિફિકલી એના માટે થઈને સૌથી પહેલા ઉપર URL માં જો તો ID1 બતાવે છે, એટલે કે પહેલા નંબરનો રેકોર્ડ લાવવાનો છે. એટલે મારે સિલેક્ટ ક્વેરીનો કોડ અહીંયા મૂકવો પડશે, એમાંથી ડેટા વેરિયેબલમાં લાવવો પડશે ને વેરિયેબલમાંથી મારે ડેટાને અહીંયા આગળ ડિસ્પ્લે કરાવડાવવો પડશે. તો કેટેગરીનો સિલેક્ટ ક્વેરીનો કોડ મેં ક્યાં મૂકેલો છે? એડિટ પ્રોફાઇલ નહીં, આપણે પ્રોફાઇલ લોગિન કરીએ બરાબર. હા, એડિટ પ્રોફાઇલમાં નહીં કે આપણે ઓટોમેટિકલી હા, પણ હવે એડિટ પ્રોફાઇલ જે છે એ યુઝરનો પ્રોફાઇલ છે, એટલે એમાં આપણે સેશનમાંથી ડેટા લાવતા હતા. અહીંયા સેશનમાંથી ડેટા નથી લાવવાનો, કારણ કે અહીંયા તો કેટેગરી બહુ બધી હશે. હવે કઈ કેટેગરી અપડેટ કરો મને ક્યાં ખબર છે? એટલે જે કેટેગરીનો ડેટા હોય એટલે 1 નંબરનો ડેટાને મારે સિલેક્ટ ક્વેરીની મદદથી ડેટાબેઝમાંથી લાવવાનો રહેશે. તો સિલેક્ટ ક્વેરીનો કોડ મેં ક્યાં લખેલો છે? અત્યારે કયા પેજમાં લખેલો છે? સિલેક્ટ ક્વેરીનો કોડ મેં ક્યાં લખેલો છે? અહીંથી તમે સ્ક્રીન ઉપરથી જોઈને મને કહી શકો છો. સિલેક્ટ ક્વેરીનો કોડ મેં કોઈ જગ્યાએ લખ્યો છે? કેટેગરી સિલેક્ટ ક્વેરીનો સ્ક્રીન ઉપર દેખાય છે, એમાંથી તમને હિન્ટ મળશે. સ્ક્રીન ઉપર જુઓ. ઇન્સર્ટ નહીં, મને સિલેક્ટ ક્વેરીનો જોઈએ છે કોડ. ડિલીટમાં નહીં, ડિલીટમાં ડિલીટ ક્વેરીનો છે. એડિટમાં નહીં, એડિટ નું તો બનાવું છું એટલે એડિટ નું તો પેજ જ નવું છે મારી પાસે. ખાલી કેટેગરી ડોટ PHP જેમાં સિલેક્ટ ક્વેરીનો કોડ મારો પડ્યો છે, એટલે હું ત્યાંથી કોડને ચોરી કરીશ એટલે મારો ફાયદો થશે, ટાઈમ મારો બચશે. હું ટાઈમ મેનેજમેન્ટ કરું છું, સમજો. પ્રોગ્રામિંગ ઇઝ ઓલ અબાઉટ ટાઈમ મેનેજમેન્ટ. કેટેગરી પરફેક્ટ આન્સર છે કુસા. કેટેગરી ડોટ PHP માં સિલેક્ટ ક્વેરીનો કોડ છે તો ત્યાંથી હું સિલેક્ટ ક્વેરીનો કોડ ઉઠાવી લઈશ, જેથી કરીને મારો ટાઈમ બચી જશે. એટલે જો અહીંયા મારી પાસે આ PHP નો સિલેક્ટ ક્વેરીનો બધો કોડ છે તો હું આ કોડ આખો ઉઠાવી લઈશ, કોપી કરું છું. હવે હું અહીંથી જતો રહું છું કયા પેજમાં? મારા કેટેગરી એડિટ વાળા પેજમાં જતો રહું છું. કેટેગરી એડિટ ડોટ PHP. હવે કેટેગરી એડિટ ડોટ PHP માં તમે કોઈ બી જગ્યાએ મૂકી શકો છો, બરોબર. પણ હું જનરલી એવું કરું છું કે પેલું ફોર્મ છે એ ફોર્મની ઉપર મૂકું છું, જેથી કરીને મને જલ્દી મળી જાય ડેટા.
એટલે જ્યાં આગળ મારું ફોર્મ સ્ટાર્ટ થાય છે, જો મારું ફોર્મ ક્યાં આવ્યું, જો અહીંયા મારું ફોર્મ આવ્યું કેટેગરીનું, બરાબર છે. તો આ ફોર્મ અહીંયાથી શરૂ થાય છે, તો ફોર્મની ઉપર હું મૂકી દઉં છું, એટલે જેથી કરીને ઇટ વિલ બી ઇઝી ટુ ફાઇન્ડ આઉટ, મને ઇઝી રહે થોડું. હવે જો અહીંયા તમે જુઓ તો બધું, એટલે મને આ ફાયદો શું થયો, જો મારામાં સર્વરનું કનેક્શન કરવાની જરૂરિયાત નથી, બધું કોડ મને મળી ગયો છે, સિલેક્ટ સ્ટાર ફ્રોમ કેટેગરી આવી ગયું, પણ અહીંયા મારે સિલેક્ટ સ્ટાર નથી કરવાનું, યાદ રાખ, એક જ રેકોર્ડ જોઈએ છે, એટલે મારે અહીંયા આગળ વેર કન્ડિશન મૂકવી પડશે, કેટ MID ઇઝ ઇક્વલ ટુ $P1, પણ $P1 માં મારે લાવવાનું ક્યાંથી છે, ઉપર URL માંથી લાવવાનું છે, જે ડિલીટમાં કર્યું હતું, યાદ કરો, ફરીથી ડિલીટ નું પેજ ઓપન કરો, જો ડિલીટ ના પેજમાં આઈડી કર્યું તો આ જ સેમ કોપી કરવાનું છે, જો, અને એ જ વસ્તુ અહીંયા એડિટમાં આની ઉપરની લાઈન મૂકી દેવાની, એટલે get $get ID એટલે કે URL માંથી આઈડી એનો નંબર લાવશે, અને એ જે નંબર લાવશે એ નંબર અહીંયા જતો રહેશે, એની મદદથી તમારો ડેટા લઈ આવશે. હવે આ કોડ થોડો અધૂરો છે, કારણ કે આપણે કેટેગરીમાંથી કોપી કર્યો હતો, કેટેગરીમાં ઉપર બી કોડ હતો, while લૂપમાં TR ની ઉપર બી કોડ હતો, TR ની નીચે બી હતો, તો નીચે વાળો કોડ બી આપણે જોઈશે, તો હું નીચે વાળો કોડ બી લઈ લઉં છું સાથે સાથે, અને એને બી મૂકી દઉં છું આ PHP ની નીચે. હવે અહીંયા PHP ચાલુ બંધની કોઈ જરૂરિયાત નથી, એટલે હું એને કાઢી નાખું છું. હવે આની અંદર મારે જેટલા ફિલ્ડને નીચે ડિસ્પ્લે કરાવવાના હોય એને ડેટાને મારે વેરિયેબલમાં લેવો પડે, કારણ કે આ તો while લૂપ ફરે છે, while લૂપ ફરે છે, while લૂપમાંથી ડેટા મારે વેરિયેબલમાં મૂકવો પડશે, અને એ વેરિયેબલમાંથી ડેટા મારે અહીંયા આગળ ડિસ્પ્લે કરવાનો રહેશે આ ઇનપુટની અંદર. એટલે હું અહીંયા પહેલા વેરિયેબલ ડિક્લેર કરીશ, મારે બે વસ્તુ બતાવવાની છે, કઈ કઈ વસ્તુ, એક તો કેટેગરીનું નામ અને બીજું કેટેગરીનું ડિસ્ક્રિપ્શન. એટલે બે વેરિયેબલ પહેલા હું અહીંયા ડિક્લેર કરીશ કે $cat name is equal to blank, અને બીજું $cat description is equal to blank. હવે આ વેરિયેબલ ની અંદર મારે વેલ્યુને મૂકવાની છે, એટલે હું અહીંયા આગળ while loop ની અંદર મૂકું છું, is equal to રો વાળી લાઈન કોપી કરું છું, સેમિકોલન આપું છું, અહીંયા cat name છે એટલે મારું ફિલ્ડનું નામ ડેટાબેઝમાં cat name જ છે, બીજું મારે કરવાનું છે cat description, એટલે અહીંયા cat description આપી દીધું છે. આ ડેટાબેઝમાંથી રીડ કરશે અને ક્યાં આગળ મૂકશે, મારા વેરિયેબલમાં. વેરિયેબલ મેં ઓલરેડી બહાર ડિક્લેર કર્યો છે, એટલે વેરિયેબલ મારો ગ્લોબલ થઈ જશે, ગ્લોબલ સ્કોપ વાળો, એટલે ગમે ને હું એક્સેસ કરી શકીશ. અને આ વેરિયેબલની વેલ્યુને મારે અહીંયા આગળ ડિસ્પ્લે કરવાની છે, ક્યાં આગળ, તો કે આ ઇનપુટ ટાઈપ જે છે એમાં મારે વેલ્યુમાં, એટલે હું અહીંયા વેલ્યુ લખું છું, વેલ્યુ ની અંદર PHP સ્ટાર્ટ કરું છું, PHP ક્લોઝ કરું છું, અહીંયા ઇકો કરું છું, અને અહીંયા વેરિયેબલ નું નામ આપી દીધું છે. હવે સેમ વેલ્યુ મારે એડ કરવાની છે મારા ડિસ્ક્રિપ્શનમાં પણ, એટલે હું અહીંયાથી કોપી કરું છું અને અહીંયા આગળ હું એડ કરી દઉં છું, અહીંયા આગળ cat description, CATDSC, બરોબર છે. કોન્સેપ્ટ સમજાય છે? તો કે ઉપર આપણે જો સૌથી પહેલા મેં શું કર્યું, અહીંયા સિલેક્ટ ક્વેરીનો કોડ મૂક્યો, હું આ URL માંથી આઈડી લઈ આવ્યો, ઈ મેં સિલેક્ટ ક્વેરીમાં આપી દીધું, એટલે મને એક જ રેકોર્ડ મળશે ઓલવેઝ, કારણ કે જે આઈડી તમે પાસ કરશો એનો રેકોર્ડ મળશે. ઈ રેકોર્ડ અહીંયા આગળ while લૂપમાં રીડ થશે $રો માં, એમાંથી હું વેરિયેબલમાં મૂકું છું, એટલે ઈ એક્ચ્યુઅલી મારા આ વેરિયેબલની અંદર વેલ્યુ સ્ટોર થશે, અને અહીંયા આગળ હું વેરિયેબલમાંથી વેલ્યુને ડિસ્પ્લે કરી દઉં છું. જો અહીંયા આગળ મેં વેરિયેબલને ડિસ્પ્લે કરી દીધું, અહીંયા બી ડિસ્પ્લે કરી દીધું. લેટ અસ ગો ટુ ધ બ્રાઉઝર એન્ડ રિફ્રેશ ઇટ આઉટ. હું રિફ્રેશ કરું છું, તમે જોઈ શકો છો અહીંયા કોમ્પ્યુટર લખાયેલું આવી ગયું, અહીંયા કોમ્પ્યુટર રિલેટેડ આઇટમ્સ બી લખાયેલું આવી ગયું છે. કોન્સેપ્ટ ક્લિયર થઈ રહ્યો છે કે એડિટમાં કેવી રીતે ડેટા ફેચ કરવો? તમે લાઈક કરીને મને જણાવી શકો છો, ઇમોજીથી જણાવી શકો છો કે તમને ક્લિયર થઈ ગયો છે કોન્સેપ્ટ. તો એડિટમાં ડેટા આવી રીતે તમારે ફેચ કરવાનો રહેશે. યસ, ફાઇન. તમે ઇમોજીથી બી મને જણાવી શકો છો કે યુ અન્ડરસ્ટુડ ધ કોન્સેપ્ટ, તમે કોન્સેપ્ટ અન્ડરસ્ટુડ થઈ ગયો છે. દરેક મેમ્બરને હું રિક્વેસ્ટ કરું છું, જેટલા બી ઓનલાઈનમાં મેમ્બર જોઈન થયા છે, ખાલી ઇમોજીથી મને જણાવી દો કે તમને ક્લિયર થઈ ગયું છે. ડાઉટ્સ હોય તો મને કહો, તો વી કેન ડિસ્કસ ઇટ આઉટ. કોઈ ક્વેશ્ચન હોય તો આપણે ડિસ્કસ કરી શકીએ છીએ. હા, ફરીથી સમજાવું. જો એડિટની અંદર આપણે ડેટાને ફેચ કરવાનો છે, આપણે હું પહેલા બેકમાં જતો રહું છું, આ મારો ડેટા લિસ્ટ કરે છે. હવે મારે આ રેકોર્ડને અપડેટ કરવો છે, જેમ કે અહીંયા કોમ્પ્યુટર લખ્યું છે અને કોમ્પ્યુટર રિલેટેડ આઇટમ લખ્યું છે, મારે એને અપડેટ કરવું છે કંઈક. તો અપડેટ કરવું હોય તો એક્ઝિસ્ટિંગ ડેટા પહેલા મારે તમને બતાવવો પડે, એટલે એમાં તમે ચેન્જ કરો અને તમે સબમિટ કરો, એટલે ડેટાબેઝમાં અપડેટ થઈ જવું જોઈએ. તો એના માટે થઈને હું એડિટ ઉપર ક્લિક કરું છું. હવે એડિટ ઉપર ક્લિક કરીશ એટલે મારો પહેલા એક્ઝિસ્ટિંગ ડેટાને મારે અહીંયા લાવવાનો રહેશે. તો આ લાવવા માટેની પ્રોસેસ શું છે?
તો કે જ્યારે મેં એડિટ ઉપર ક્લિક કર્યું તમે ઉપર યુઆરએલ જુઓ તો યુઆરએલ માં આઈડી એનું આવી ગયું છે 1 નંબર. હવે આ 1 નંબર કઈ રીતે આવ્યું પાછું બેકમાં જતા રહીએ તો જો અહીંયા આઈડી કયું બતાવે છે 1 બતાવે છે. હું એક નવો રેકોર્ડ એડ કરું. ચલો હું અહીંયાથી એડ કરું છું ઇલેક્ટ્રોનિક્સ આઇટમ. હવે જો મારી પાસે બે રેકોર્ડ છે. એક રેકોર્ડ નું આઈડી શું છે 1 છે, બીજા રેકોર્ડ નું આઈડી શું છે 3 છે. હવે હું જો 3 ઉપર એડિટ ઉપર ક્લિક કરું છું તો ઉપર યુઆરએલ માં જો 3 આવી ગયું એટલે 3 નંબર આવ્યું. તો નીચે ડેટા કોનો આવ્યો 3 નંબરનો ડેટા આવ્યો. હવે ઈ સિલેક્ટ ક્વેરી કરીને ડેટાબેઝ માંથી લાવવાનો છે. પણ કયો ડેટા લાવવાનો છે તો કે યુઆરએલ માં આઈડી હોય ઈ. તો યુઆરએલ માં 3 છે એટલે 3 નંબરનો ડેટા લાવો. ઈ ડેટાને વેરિયેબલમાં મૂકો અને વેરિયેબલમાંથી ઇનપુટ ટાઈપમાં તમારે એને ડિસ્પ્લે કરવાનો છે. તો ડેટાને મારે રીડ કરવા માટેની શું પ્રોસેસ છે તો કે જો યુઆરએલ માંથી ડેટાને રીડ કરવા માટેની મારી આ લાઈન છે જેની મદદથી $get ની મદદથી આઈડી ની મદદથી હું યુઆરએલ માંથી ડેટા રીડ કરી શકું છું. હવે મારે ડેટાબેઝ માંથી લાવવું હોય તો એના માટે મારે સિલેક્ટ ક્વેરી વાપરવી પડશે. તો મેં સિલેક્ટ ક્વેરી અહીંયા વાપરી છે. એમાં વેર કન્ડિશન આપી દીધી છે મેં એટલે એક જ ડેટા આવશે. ઈ ડેટા મારી પાસે અહીંયા $row માં રીડ થશે. એને મેં વેરિયેબલમાં મૂકી દીધો અને ઈ વેરિયેબલને મેં નીચે અહીંયા આગળ ડિસ્પ્લે કરી દીધા. બરોબર છે. આ વેરિયેબલ તમારે કમ્પલસરી ઉપર ડિક્લેર કરવા પડશે while લૂપ ની બહાર. તો એ ગ્લોબલ વેરિયેબલ થશે. નહીતર અહીંયા તમે ડિક્લેર કરશો તો એ લોકલ વેરિયેબલ થશે. તો આ કર્લી બ્રેકેટમાં એ વેરિયેબલ એક્સપાયર થઈ જશે. તો નીચે તમને વેલ્યુ જ નહીં મળે. એટલે નીચે વેલ્યુ જોતી હોય તો તમારે વેરિયેબલને ઉપર ડિક્લેર કરવો પડશે. તો મેં અહીંયા બંને વેરિયેબલને ઉપર ડિક્લેર કરી દીધા છે. બરોબર છે. તો કોન્સેપ્ટ ક્લિયર થઈ રહ્યો છે દરેક મેમ્બરને? યસ. હા ના આમાં નહીં આવે. યસ કારણ કે આ ડેટાબેઝમાં જાય છે. બરોબર છે. હજુ મારે એડિટ 2 નું પેજ બાકી છે. હવે એડિટ 2 ઉપર આવું છું હવે એની પછી. કારણ કે આ તો મેં ખાલી ઇન્ટરફેસ નું પેજ બનાવ્યું છે. હવે એડિટ 2 વાળું બનાવવું ને અમારે અપડેટ ક્વેરી બી લખવી પડશે. ડેટાબેઝમાં અપડેટ થઈ જશે અને લિસ્ટ વાળું પેજ જે છે એ ફરીથી ડેટાબેઝમાંથી ડેટા લાવે છે, સેશનમાંથી નથી લાવતું. એટલે ડાયરેક્ટ ડેટા અપડેટ થઈ જાય તમારું. બરોબર. એટલે હવે આ ડેટાને આપણે ક્યાં મોકલવાનો છે? બીજા પેજમાં. અને બીજા પેજમાંથી અપડેટ ક્વેરી લખી અને આપણે કામ કરવાનું છે. એટલે હવે એના માટે થઈ આપણું એડ 2 નું પેજ જે છે એને હું કોપી પેસ્ટ કરીશ કારણ કે એડ 2 માં મારી ઇન્સર્ટ ક્વેરી લખેલી છે. તો મારું કામ ઈઝી થઈ જશે ત્યાંથી. હવે મારે એના ઉપરથી અપડેટ કરીશું. તો હું અહીંયાથી ફરીથી એડ 2 નું પેજ ઓપન કરું છું. હું એને સેવ એઝ કરું છું और અહીંયા કેટેગરી એડિટ 2 કરીને પેજ હું સેવ એઝ કરી દઉં છું. બરોબર છે. હવે અહીંયા આગળ તમે જુઓ તો મારે સેવ એઝ કરી દીધું છે મેં એડિટ 2. અહીંયા મારી પાસે ડેટાને રિટ્રાઈવ કરવાનો છે. કઈ વખત ડેટા રિટ્રાઈવ કરવો છે તો કે નેમ અને ડિસ્ક્રિપ્શન. પણ મારે કયા રેકોર્ડને અપડેટ કરવાનો છે તો એનું આઈડી બી જોઈશે ને કારણ કે યુઆરએલ માં હતું આઈડી. ઈ આઈડી મારે અહીંયા જોઈશે. તો ઈ આઈડી મારે લાવવું પડશે. તો ઈ આઈડી લાવવા માટે થઈને મારે અહીંયા આગળ થર્ડ લાઈન મૂકવી પડશે P3. હવે આ આઈડી મારે લાવવા માટે થઈને cat MID લખવું પડશે. હવે cat MID મારે અહીંયા પહેલા તો સેટ કરવું પડશે. જો અહીંયા આગળ મારી પાસે cat MID કરીને મારી પાસે ઇનપુટ ટાઈપ છે. ઇનપુટ ટાઈપમાં cat છે અને cat ડિસ્ક્રિપ્શન છે. પણ cat MID લઈ જઈશ તો જ અપડેટ કરી કારણ કે વેર કન્ડિશનમાં કયું આઈડી મૂકીશ? કેટેગરી એડિટ વાળા પેજને તો યુઆરએલ માંથી મળે છે પણ એડિટ 2 ને યુઆરએલ માંથી કઈ નહીં મળે. ઈ પેજ અલગ છે. ઈ તો સબમિટ ઉપર જશે ને. હું અહીંયા સબમિટ કરી ત્યારે લઈ જશે. એટલે મારે જેટલું ત્યાં મોકલવું હોય એડિટ 2 માં ઈ બધું મારે ઇનપુટ ટાઈપમાં આપવું પડે તો જ બીજા પેજમાં જાય બાકી ન જાય. જેમ કે રજીસ્ટ્રેશન ઉપરથી રજીસ્ટ્રેશન 2 ઉપર તમારે મોબાઈલ નંબર ને પાસવર્ડ મોકલવો છે તો એ બે લખેલું છે તો જાય છે. હવે હું એમ કહું કે એની હારે તમે આઈ મોકલો તો એ તમારે ઇનપુટ ટાઈપ મૂકવા પડે બધા તો જાય નહીતર ન જાય. એટલે મારે આઈડી મોકલવું પડશે. તો એના માટે થઈને મારે એક નવું અહીંયા ઇનપુટ ટાઈપ એડ કરવું પડશે. લઉં છું આમાં મારે વેલ્યુ બી જોશે. વેલ્યુ બી કોપી કરી લઉં છું. હવે આને મારે cat MID કરવું પડશે કારણ કે મારે cat MID ત્યાં જોઈએ છે. શું કામ જોઈએ છે? વેર કન્ડિશનમાં મૂકવા માટે. કારણ કે અપડેટ ક્વેરીમાં વેર કન્ડિશન આવશે. વેર કન્ડિશનમાં મારે આઈડી લખવું જ પડશે નહીતર બધા રેકોર્ડ અપડેટ થઈ જશે જો વેર નહીં મૂકો તો. એટલે મારે ઈ આઈડી અહીંયાથી લઈ જવું પડે. આઈડી